મારું નામ ચંદ્રિકા બેન પટેલ છે। હું લાંભા ગામના વતની છીએ। મારા 10 વર્ષથી દુખાવો હતો। મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં ઓપરેશન કરાયું ની રિલેશનનું। વિરલભાઈ પટેલ ડૉક્ટર હતા। એમનો રિસ્પોન્સ પણ સારો છે અને તેમને સારી એવી સગવડ પણ આપી। તેમનો સ્ટાફ પણ સારો છે। બધા છોકરાઓનો સ્ટાફ બધું સરસ છે અને હું ચાલતી બીજા દિવસે મને ચાલતા થઈ ગઈ અને સીડીઓ પણ ચડી ગઈ હું અને અત્યારે સારું છે અને બીજા દિવસે રજા પણ આપી દીધી। બરાબર।